Yes, Mr. You are Mr. Gadiali? સર અમે પટલાના જામીન અરજી કરેલી છે જામીન. This is for your information. There are 9 of criminal manual. Pencil થી મેં ટિક કરી હશે. સોરી ફર્સ્ટ ટાઈમ. ખાલી તમને જાણ કરવા માટે જ આપું છું. સોરી તમે રાખ્યું જ છે અહીંયા રેડી રેફરન્સ. ઓલરાઈટ. આ કામમાં ઈસીબી પોલીસે હાલના અરજદાર આરોપીની 406, 420, 409, 120B તથા જીપીઆઈડી એક્ટની કલમ 3 ને 4 મુજબ એરેસ્ટ કરવામાં આવેલા હતા. તારીખ 1/1/2022 થી અમે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. કાચા કામમાં કહી દીધું છે. સાહેબ આમાં મેઇન રીઝન એ જ છે સાહેબ આ રોજગારની જામીન અરજી કરવાની. સાહેબ અમારી જે વાઇફ છે આરોપી એટલે સાહેબ તાત્કાલિક સાહેબ ઓપરેશન કરવાની જરૂર છે. શેનું? સાહેબ આંખનું ઓપરેશન છે. એમાં સાહેબ અમે સર્ટિફિકેટ ઓપીડી રજૂ કરેલું છે. એમાં બી સાહેબ લખેલું એઝ સોન એઝ પોસિબલ ઓપરેશન. એટલે સાહેબ અમે 30 દિવસ પૂરતું સાહેબ વચગાળાના જામીન માંગી નથી. બીજું સાહેબ 2 વર્ષ ઉપરાંતથી સાહેબ અમે જેલમાં છીએ. એટલે સાહેબ 30 દિવસ પૂરતું આપવામાં આવે છે. શેનું ઓપરેશન છે? આંખનું ઓપરેશન છે. આંખનું પણ શેનું? કેટરેક્ટ છે. જોધપુરનું સાહેબ રજૂ કરેલું છે. જોધપુરનું હોસ્પિટલનું કેટરેક્ટ છે. કેટલું મોતિયાનું ઓપરેશન. એમાં બહુ કોઈ સિરિયસ નથી. ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે? ફેમિલી મેમ્બરમાં સાહેબ આરોપીની પત્ની છે અને 2 છોકરા બાળકો છે નાના. એના સિવાય બીજું કોઈ સાહેબ દેખરેખ રાખી શકે એમ બીજું સાહેબ આમાં જે ઓપરેશન છે એના માટે બી સાહેબ પૈસાની સગવડ કરી તાત્કાલિક કરાવવું પડે એવું છે. એટલા પૂરતું સાહેબ અમે માંગીએ છીએ. બીજું સાહેબ અમે કોઈ મુકામે પ્રોપર્ટી બી ધરાવીએ છીએ અને એમાંથી બી સાહેબ કંઈક પૈસાનું એરેન્જમેન્ટ કરી અને હોસ્પિટલના તમે આંખની ગંભીર બીમારી કીધું છે એવું કંઈ દેખાતું છે એમ કહું છું. સર્ટિફિકેટ એ ટાઈપનું છે સર મને પ્રોપરલી સર બીજું કશું છે નહીં. ઓપરેશન આવું છે અને એ જો તો એવું લાગે છે કે કેટરેક્ટનું ઓપરેશન છે. બીજું કંઈ કેટલા ભાઈઓ છો તમે? સાહેબ અમારા કોઈ સાહેબ ભાઈઓ છે બીજું સાહેબ આમાં આમાં માહિતી જ નથી એકચ્યુઅલી. હા એકચ્યુઅલી સાહેબ મને ભાઈ પણ આમના સાહેબ અલગ રહે છે એની વાઈફ 2 છોકરાઓ. ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે માહિતી લઈ લો.
જી સર. પછી મને જાણ કરો. જી સર. આરોપી સર જેલમાં જયપુરમાં છે. એટલા માટે જ પૂછે છે. આરોપી જયપુરના છે, લાંબો સમય સુધી ફરાર રહેલા છે. એમણે જેમના ખાતામાં પૈસા નાખે એ બેન હજી પકડવાની બાકી છે. આવું બધું છે. સર એમના કઈ અગાઉ કઈ જામીન કઈ થયેલા હતા મતલબ એવું કઈ પૂરેલી સર માહિતી છે ઉપર સર. તમે એવું કઈ રજૂ નથી કર્યું. તમે પૂરતી માહિતી સાથે આવો. સર મંગાવી અગાઉ કઈ મંજૂર કર્યા હોય એની કોપી છે. અગાઉ સર અમારી કઈ બે રિજેક્ટ કરવી હતી જામીન અરજી રજૂ કોપી તો તમારે આપવી પડશે. સર મંગાવી અને ફેમિલી બેકગ્રાઉન્ડ મને કહો શું છે. જી સર. આવતીકાલ નેક્સ્ટ. યસ રામ. પ્લીઝ સર. સર ડીસીબી પોલીસ સ્ટેશનનો ગુનો છે અને કહેવાતી ગેંગ છે તે વિપુલ ગાજીપરા અને અલ્તાફ પટેલની ગેંગના સભ્યોની પ્રેઝન્ટ એપ્લિકન્ટની એક્યુઝની આ જામીન અરજી છે સર. આ ગુનામાં સર જે બનાવ તારીખ છે તે 28/1/2021 રોજની છે. પ્રેઝન્ટ એપ્લિકન્ટની ધરપકડ સર 12/7/23 રોજ થઈ છે. એપ્રોક્સિમેટલી 2.5 વર્ષ પછી થઈ છે. ત્યારબાદ સાહેબ નામદાર કોર્ટમાં એમને રજૂ કરવામાં આવ્યા અને 17/7/23 સુધીના સર રિમાન્ડ લેવામાં આવ્યા હતા ઇન્વેસ્ટિગેશન ઓફિસરે. સર રિમાન્ડના મુખ્ય મુદ્દા આ જ હતા કે એને ખંડણીની રકમ દ્વારા કોઈ મિલકત લીધેલ છે કે કેમ તે તથા એના બેંક બેલેન્સની તપાસ કરવાની છે તે તદુપરાંત એના બીજા કોઈ ગુના છે કે નહીં એ મુખ્ય મુદ્દાઓ હતા. એ માટે સાહેબ નામદાર કોર્ટે 5 દિવસના રિમાન્ડ આપ્યા હતા. એફઆઈઆરમાં સાહેબ ટોટલ 10 આરોપીઓ બતાવ્યા છે. એમાં સર પ્રેઝન્ટ એક્યુઝ નંબર 4 તરીકે એફઆઈઆરમાં બતાવ્યા છે. અને આ એફઆઈઆરમાં અમારા સામે 4 ગુના બતાવ્યા છે. ફાસ્ટ નંબર 1 લાલગેટ પોલીસ સ્ટેશન ફર્સ્ટ 37/17 મુખ્ય સેક્શન 307 છે જેમાં સર એમને જામીન અરજી નંબર 5796/18 જે સર 11/12/18 રોજ મંજૂર કરવામાં આવેલી હતી. ત્યારબાદ સર કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો 87/18 મુખ્ય સેક્શન 395-397 હતી. એમાં સર જામીન અરજી નંબર 2100/1900 કરેલ તે સાહેબ 24/4/19 રોજ મંજૂર થયેલ. ત્યારબાદ સર વરાછા પોલીસ સ્ટેશન ફર્સ્ટ 364/17 આઈપીસી 395-397 છે સર. એમાં જામીન અરજી નંબર 1175/19 જે સર 6/3/19 રોજ મંજૂર કરવામાં આવેલ સર. ત્યારબાદ લાસ્ટ વરાછા પોલીસ સ્ટેશન ફર્સ્ટ 78/18 મુખ્ય સેક્શન 392 હેઠળની હતી. એમાં સર જામીન અરજી નંબર 5937/18 એ સર 11/12/18 રોજ મંજૂર કરવામાં આવેલી. આ કામમાં સર જે 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી હતી લાસ્ટ આ આરોપી છે. હવે કોઈ આરોપી રહ્યા નથી સર. એમાં સર એક નંબર 1 અન્ય આરોપી આ ગુનાના ઉજ્જવલદીપ ઉર્ફે યુડી એને સર એની અટક સાહેબ કારણ કે સાહેબ અટક તારીખ એટલા માટે હું સાહેબ બોલું છું કારણ કે પ્રેઝન્ટ એપ્લિકન્ટ પણ લેટ પકડાયો હતો. અન્ય આરોપીઓ પણ સાહેબ લેટ પકડાયા પણ નામદાર કોર્ટે બેલ આઉટ કર્યા એટલા માટે. આ ઉજ્જવલદીપની સાહેબ અટક 29/1/21 રોજ કરવામાં આવેલી અને એને જામીન અરજી નંબર 27/66/21
જે સર નામદાર કોર્ટે 9/7/21 ના રોજ સાહેબ મંજૂર કરવામાં આવેલી. બીજો આરોપી સાહેબ અર્જુન કુમાર ઉર્ફે અરવિંદ પાંડે, જેની સર ધરપકડ 8/2/21 ના રોજ કરવામાં આવેલી. એની જામીન અરજી નંબર 2779/21, જે સર 9/7/21 ના રોજ મંજૂર કરવામાં આવેલી. ત્યારબાદ સર નંબર 3 કપિલ ઉર્ફે પોપિન ચમાર, જેની જામીન અરજી નંબર એની સાહેબ અટક તારીખ 4/7/21 ના રોજ કરવામાં આવેલી. જેની જામીન અરજી નંબર 5854/21, જે સર 29/10/21 ના રોજ મંજૂર થયેલ છે. ત્યારબાદ સર ડેનિસ ઉર્ફે નાનો ખત્રી, જેની ધરપકડ સર 2/9/21 ના રોજ થયેલી. જેની જામીન અરજી નંબર 6868/21, જે સર 4/12/21 ના રોજ સાહેબ મંજૂર થયેલ છે. ત્યારબાદ સાહેબ આ આરોપી મોહમ્મદ ઇલિયાસ, જેની સર જામીન અરજી નંબર જે એફઆઈઆર પર 1049/21, જે સર નામદાર કોર્ટે સર 4/7/4/21 ના રોજ સાહેબ નામંજૂર થયેલ. ત્યારબાદ આફ્ટર ચાર્જશીટ સર એમને 2894/21 થી જામીન અરજી કરેલ સર, એ પણ સાહેબ 9/7/21 ના રોજ સાહેબ નામંજૂર થયેલ. ત્યારબાદ એમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાં 13/524/21 એ જામીન અરજી પણ સર નામદાર ગુજરાત હાઈકોર્ટે 5/1/22 ના રોજ સાહેબ નામંજૂર કરેલ. ત્યારબાદ નામદાર સુપ્રીમ કોર્ટમાં સ્પેશિયલ લીવ ટુ અપીલ 18/15/22, જે સર 30/5/22 ના રોજ મંજૂર થયેલ છે. એમાં સાહેબ એમનો ગુનો જે સર કાયદાના અમલની ડેટ પછી નોંધાયેલો હતો, જેથી નામદાર કોર્ટે અને નામદાર ગુજરાત હાઈકોર્ટે નામંજૂર કરેલ, પરંતુ સાહેબ નામદાર સુપ્રીમ કોર્ટે સાહેબ એને બેલ આઉટ કર્યા હતા. ત્યારબાદ સર શશાંકસિંહ ઉર્ફે મોહિત, જેની સર અટક સર 1/2/21 ના રોજ થયેલ હતી. જેની જામીન અરજી 3459/22, જે મંજૂર સાહેબ 16/6/22 ના રોજ થયેલી હતી. સર આ આરોપીનો એના ઉપર પણ જે પ્રેઝન્ટ એપ્લિકન્ટના 4 ગુના હતા, એવા જ એના ઉપર 4 ગુના હતા, પરંતુ સર એમની ઉપર એક બીજો અમરોલી પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયેલો 0623/21 થી, એ આઈપીસી 454/380 નો હતો. પરંતુ સર આ આરોપીની જે શશાંક ઉર્ફે મોહિતનો સાહેબ એમાં એફઆઈઆરમાં પણ આ ગુનો દર્શાવેલ ન હતો, અને એનું ચાર્જશીટ થયેલું હતું તેમાં પણ દર્શાવેલ ન હતો. પરંતુ સાહેબ એફિડેવિટમાં આઈયુની એફિડેવિટમાં મેન્શન કરવામાં કે ભાઈ કાયદાના અમલ ડેટની પછી પણ એના ઉપર ગુનો નોંધાયેલો હતો, પરંતુ સાહેબ નામદાર કોર્ટે સાહેબ એ સેપરેટ ગુનો હોય, તેથી નામદાર કોર્ટે સાહેબ આ આરોપીને બેલ આઉટ કર્યા હતા. સર હું નામદાર કોર્ટનો વધુ કિંમતી સમય ના લઈ સર, આ કેસમાં ઘણા આરોપીઓની જામીન અરજી થઈ છે. હવે પ્રેઝન્ટ એપ્લિકન્ટનું સાહેબ જોવામાં આવે તો સાહેબ જે 4 કેસો છે એ સાહેબ કાયદાના અમલની જે 1/12/19 પહેલાના છે, પછીના કોઈ કેસો નથી. એ તમામ સંજોગો જોતા સર જે નામદાર કોર્ટે અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ જે જામીન ઉપર આરોપીઓને છોડ્યા છે, તે જામીન અરજીના પ્લીડિંગમાં આવું આ દલીલ છે સર. તમે દલીલ કરી ગ્રાઉન્ડ પ્લીડિંગમાં લીધું છે તમે? સાહેબ હું જનરલી જામીન અરજી જુનિયરોને ટાઈપ કરવા આવ્યો, કારણ કે એ લોકોને કઈક હવે કદાચ હું રાહત જોતો તો તમે આ દલીલ ક્યારે કરો છો? પણ તમારી જામીન અરજીમાં ક્યાંય એવું છે નહીં. આ જસ્ટ આઈ એમ ડ્રોઈંગ યોર એટેન્શન બિફોર યુ હેવ સ્ટાર્ટેડ ધી આર્ગ્યુમેન્ટ. મેં આખું વાંચ્યું હતું, પણ એમાં ક્યાંય આ ગ્રાઉન્ડ છે જ નથી. તમે લોકો એવું કહો છો ને છે જ નથી, છે જ નથી. એનીવે યસ,
સર નો ડાઉટ સર, હું એક માસથી લગભગ જ્યુડિશિયલ કસ્ટડીમાં છું. ચાર્જશીટ ફાઇલ થયું નથી, પરંતુ સાહેબ મોટે ભાગની તપાસ પૂર્ણ થઈ જ ગઈ છે, કારણ કે અગાઉ આ જ ગુનામાં 4 ચાર્જશીટ ફાઇલ થયા છે, જે સર એમની એફિડેવિટમાં પણ મેન્શન છે. આઈઓની એટલે સાહેબ મારા પૂરતી જે તપાસ જે કરવાની તે મોટે ભાગની સાહેબ પૂર્ણ થઈ ગઈ છે. અને સાહેબ નામદાર કોર્ટે અગાઉ પણ જો કાયદાના અમલની ડેટ પછીના કોઈ ગુના ના હોય તો સાહેબ એફઆઈઆર ના ગ્રાઉન્ડ ઉપર પણ સાહેબ આરોપીઓને જામીન ઉપર છોડ્યા છે. એ તમામ સંજોગો જોતા સર સાહેબ પેરીટીના ગ્રાઉન્ડ ઉપર પણ મને સાહેબ જામીન ઉપર મુક્ત કરવાનો અરજ છે. સાહેબ નામદાર કોર્ટ જે કોઈ એવી કન્ડિશન ઇમ્પોઝ કરશે. In short, મારા મિત્રોનું એવું કહેવું હતું કે there is no offense registered after the promulgation of this act. That was the sum and substance of his argument. Along with that, he claimed parity also. એ કાયદાના અમલ પછી કોઈ ગુનો નથી એ કહેવાની પાછળનું એમનું તાત્પર્ય એવું હતું કે by saying that I am not involved in continuous unlawful activity. That is his submission. Sir, I rely on one judgment of Honorable Supreme Court, which is reproduced in the order of the Honorable High Court. Zakir Abdul Mirajkar. એમાં એવું જરૂરી નથી. May I read, sir? Yes. એ જે એપીપીએ રજૂઆત કરી એમ અને નામદાર કોર્ટે પણ પછી રિપ્રોડ્યુસ કર્યો પોતાના ઓર્ડરમાં. જાકીર અબ્દુલ મિરાજકર સુપ્રા, that offense is required to be committed by the applicant only, even if it is committed by any of the members of the syndicate, then also that would constitute continuous unlawful activity. So if any one of the member of the gang is commits offense, all the members are liable under this act. અને નામદાર ગુજરાત હાઈકોર્ટે કુલ 4 જામીન અરજી છે, હું એના જજમેન્ટની કોપીઓ પણ રજૂ કરું છું. એ નામંજૂર કરેલી હતી. એટલે આ કેસમાં પણ એક્ટ અમલમાં આવ્યા પછી ગેંગની સામે, વિપુલ ગાજીપુરા ગેંગની સામે તો ગુનો છે, અને હાલનો આરોપી એ ગેંગ સાથે જોડાયેલો છે એવા પુરાવા પણ છે. સાથે સાથે લગભગ 2 વર્ષ જેટલું ભાગેડું રહ્યો છે સાહેબ. એ હકીકત પણ ધ્યાને રાખવી જરૂરી છે, કારણ કે જામીન ઉપર મુક્ત કરતી વખતે એની હાજરી ઉપલબ્ધ થશે કે કેમ, that is important thing to be looked at. તો એની કોન્ડક્ટ જ બતાવે છે કે એ 2-2.5 વર્ષથી ભાગતો પડતો. જે જોતા સાહેબ અને અમારી આઈઓની એફિડેવિટ જોતા હાલની જામીન અરજી નામંજૂર તો હું આ જજમેન્ટ રજૂ કરું. મફતને આપી દીધું. અગાઉના જે 4 ગુનાઓ તમે આમાં બતાવ્યા છે, 4-4માં એ ગાજીપરા સાથે હોય એવું છે. સર એક લાલ ગેટનો જે પહેલો જ ગુનો એમાં જ વિપુલ ગાજીપુરા લાલ સાથે છે. અગાઉના જે 4 ગુના જેના ઉપર રિલાય કરો છો તમે, હા, એમાં એક ગુનો લાલગેટનો એક જ ગુનો છે ને. પૂછી લઈએ આપણે ચલાવેલી હતી. આપણે ડબલ ચેક. લાલગેટનો ગુનો છે તેમાં એ જોડે. એ કયો ગુનો નંબર શું છે? ગુના રજીસ્ટર 37/2017. આઈપીસી 307. ત્યાર પછીના જે ગુનાઓ છે ત્યાર પછીના છે. ત્યાર પછી કાયદો અમલમાં આવ્યો પછીનો જે ગુનો છે તેમાં આની સામે જે 4 બતાવ્યા, હા, એમાં 2017 પછી 2018 નો પણ ગુનો છે. 2018 માં છે નથી.
એટલે જે ચાર છે બીજો ગુનો છે તેમાં પણ એ ચાર છે એ પૈકી માત્ર એકમાં છે. લાગે અચ્છા, આ ગેંગ સામે જે ગુનો નોંધાયો પ્રમોલ્ગેશન પછી જી એ કયો નંબર છે? એનો ગુનો પ્રમોલ્ગેશન પછી એમાં આરોપી છે એમાં આરોપી નથી. એનો નંબર મને કહેશો? રાંદેર નો ગુનો હતો નથી. મને નંબર આપો. રાંદેર પોલીસ સ્ટેશન તમે આમાં નથી લખ્યું, એફિડેવિટમાં નથી. એફિડેવિટમાં એનો ઉલ્લેખ નથી. એફિડેવિટમાં તમે ઉલ્લેખ એનીવે એમાં આરોપી છે ના એમાં આરોપી નથી. એનો વિપુલ ગાજીપરા છે. વિપુલ ગાજીપર અને અલ્તાફ પટેલ. ચાલો કંઈ કહેવાનું છે તમને? અને સર જે સાઇટેશન રજૂ કર્યા એની મેં સ્ટડી કરી છે. ત્યારે જ સાઇટેશન એમાં સર જે નાના ગુજરાત હાઈકોર્ટે નામંજૂર કર્યા છે એ જામીન અરજીમાં પ્રમોલ્ગેશન પછી એમના ઉપર કેસ હતા એટલે સાહેબ નામંજૂર કરી છે. ત્યારે 4 કેસ એ પણ હા હું એ પણ એ કહું છું એ પણ એ છે હું સર મેં સેપરેટ હતો એ પણ આફ્ટર પ્રમોલ્ગેશન હતો. એક સબ એમને રજૂ કર્યું છે સબ્બીર હુસેન ક્રિમિનલ મિસલિયસ બિલ એપ્લિકેશન નંબર 14043 પબ્લિક 21 યસ. એમાં સર પેરા નંબર 6 માં 3 ઓફેન્સ આફ્ટર પ્રમોલ્ગેશન પેરા નંબર 6 માં જેથી નામંજૂર કરેલ છે સર. યસ. ત્યારબાદ સર એમને માઇકલ નગીનભાઈ બ્લામોર એ સાઇટેશન રજૂ કર્યું છે એમાં પેરા નંબર 7 એમાં પણ સાહેબ પ્રમોલ્ગેશન પછી એમના ત્રણ ગુના બતાવ્યા છે. Further considering the fact that there are 3 offences registered against the prison applicant for which charge sheet is filed in the year 2020, after the act came into force on 1/12/2019. Para number 7 sir. Michael Damod. પેરા નંબર 7 Yes sir. એફોર્સ્ટેડ ડેફિનેશન એવું લખ્યું છે. 1872 sir. Miscellaneous application number. નયનભાઈ રજૂ કર્યા છે. એ 18472 મેલકોર દેસાઈ સાહેબનો જમીન છે. Yes sir. એમાં પેરા નંબર 7 છે સર. The aforesaid definition specifically mention about the activity prohibited by law and therefore in consequence. એવું લખ્યું છે. Further considering the fact that there are 3 offences registered against the prison applicant for which charge sheet is filed in the year 2020 after the act came into the force on 1/12/19. Yes. ત્યારબાદ સર એમને Yes. અજયભાઈનું રજૂ કર્યું 15/133 Yes. એમાં સર પેરા નંબર 8 માં સબ પેરા 2 after the date on which
and on act came into force एक बार 19 FIR being PR number 10/2019 came to be registered at DCB police station Rajkot for the offence punishable 404 IPC, for which the charge sheet is filed, and after addition of section 466 of the IPC maximum 7 punishment, therefore the same would constitute an unlawful activities. એ પણ સાહેબ એક સિચ્યુએશન માં All right. ચોથો પણ સાહેબ એમને જે રજૂ કર્યું છે એમાં પણ સાહેબ સિરાજ ખાન નો છે, સિરાજ ખાન રહીમ ખાન નો 11/828 એમાં પેરા નંબર 6 માં સાહેબ આફ્ટર પ્રમોલ્ગેશન એમની પર 11 કેસો. Yes. એ સંજોગો જોતા સાહેબ નામદાર ગુજરાત હાઈકોર્ટે સાહેબ નામંજૂર કરે છે. મારે આ જજમેન્ટ રજૂ કરવાનું તાત્પર્ય એ છે કે ઇન્ડિવિજ્યુઅલ નથી જોવાનું, ગેંગની સામે ચાર્જશીટ કે ગુના દાખલ થયા છે કે કેમ એ જોવાનું છે. હવે સબ્બીરમાં શું સબ્બીર ખાન વાળું જે પહેલી રજૂઆત કરી એમણે જવાબ આપ્યો, એમાં રજૂઆત સબ્બીર ખાન તરફે એવી કરવામાં આવેલી કે સાહેબ પ્રોહિબિશન નો ગુનો છે મારી સામે આફ્ટર પ્રમોલ્ગેશન ઓફ ધી એક્ટ. પ્રોહિબિશન નો ગુનો છે તે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ની વ્યાખ્યામાં નથી આવતો, એટલે આફ્ટર પ્રમોલ્ગેશન ઓફ એક્ટ મેં કોઈ ગુનો કર્યો એવું કહેવાય નહીં, આખું એ વાંચવામાં આવે. કારણ કે પ્રોહિબિશન એક્ટ પ્રોહિબિશન નીચેનો ગુનો, ઇટ ઇઝ નોટ ઓર્ગેનાઇઝ ક્રાઇમ. જે ઓર્ગેનાઇઝ ક્રાઇમ ની ડેફિનેશન આપી છે તેમાં નથી આવતો, એટલે મારી સામે તો કોઈ ગુનો જ નથી આફ્ટર પ્રમોલ્ગેશન ઓફ એક્ટ. તો એ તાત્પર્યમાં જાકીર મિરાજકરનું જે જજમેન્ટ છે એ સાચી છે, સુપ્રીમ કોર્ટનું છે. એ પ્રોડ્યુસ કર્યું છે જસ્ટિસ નિર્જર દેસાઈ સાહેબે ઓર્ડર. સબ્બીર ખાન ની વાત કરું ને સર, એમાં પીપી સાહેબ પહેલા નંબર 5 માં સ્પેસિફિકલી એમને જે કાયદાના અમલની ડેટ પછી પણ એના ઉપર 3 ઓફેન્સ હતા, એટલા માટે એમને પણ એમને સફિશિયન્ટ કર્યું છે. All right. Yes, Pranam. સર મારા કલીગે ટ્રાન્સપોર્ટ માંગવા માટે વેરી એવી કાઢી હતી કે મિત્રો સાથે ફરવા કેમ જવા દો. ખાલી 2 વર્ષ છે, બહુ કેસ બહુ જૂનો છે, 5 વર્ષથી તો હજુ સર ચાર્જે એટલે. અને બીજું કે સર જ્યારે પણ ગયા છે તાત્કાલિક આવીને સર પાસપોર્ટ જમા કરાવી દીધો છે, અને આ એગ્રી કે ફરવા જવા માટેની છે, આગળ કામ માટે પણ ગયા છે અને આવી ગયા છે. આ વખતે જે હતું તે જ લખ્યું છે કે ફરવા જવાના છે, ફરવા જવાના એમાં કોઈ સહેમત નથી. કયા મિત્ર વર્તુળ છે તમારું? કારણ કે તમારા મિત્ર વર્તુળ સાથે તમે કંઈક અપહરણ કરીને બિટકોઈન ખંડણીમાં તમારા વોલેટમાં લીધેલું એવું કેસ છે આ છે છે જ? પણ એમાંથી કોઈ પણ સર આવા નથી. એટલે મેં એ જોયું એક પણ તો લોકોના પૈસે જાઓ છો, પહેલું તો એ. બીજું તમારો પર્પસ જે છે એ એન્ટરટેનમેન્ટ ટ્રીપ નો છે. હું આઈ એમ નોટ ડિટેલિંગ એન્ટરટેનમેન્ટ પર્પસ. તમારા કોઈ બીજો પર્પસ હોય તો કોર્ટે તમને અગાઉ રિસ્ટ્રિક્શન મળવા પણ તમે મિત્ર વર્તુળ સાથે એન્ટરટેનમેન્ટ ટ્રીપમાં બેંકોક પટાયા જવા માંગો છો, આવું તમે લખો. એટલે મેં તમારા મિત્ર વર્તુળ કોણ છે, આ બીજા આરોપીઓ એ તમારા મિત્ર વર્તુળ છે? એક પણ આરોપી સાથે નથી જવા. એન્ટરટેનમેન્ટ ટ્રીપ અને એ પણ આ જગ્યાએ જવા માંગો છો, અને હોટલ બુકિંગ, જલસા, હોલિડેઝ લોકોના પૈસા છે.
સર લોકોના પૈસા એટલા માટે નથી કારણ કે this is not એટલે આ છે પણ આપ જોશો કોઈ પબ્લિક મની જીપીઆઈડી છે ના. જીપીઆઈડી નથી બિટકોઇન એમાં તો સર એવું છે કે પર્સનલ માણસે બિટકોઇન ના એનું ઇન્વેસ્ટમેન્ટ કરાવ્યું હતું અને એને પૈસા ડૂબોડી દીધા એવું કેસ છે એટલે અપહરણ કરીને 101 ખાલી 131.3 કરોડના બિટકોઇન તમારા વોલેટમાં લીધા છે છે સર પણ એ પબ્લિક મની ના બિટકોઇન નથી બેઝિકલી બિનાન્સ સમથિંગ એકાઉન્ટ આઈ ડોન્ટ નો વોટ એટલે what I'm saying એમાંથી ખાલી 9.64 કરોડના ટ્રાન્સફર કરાવ્યા છે વધારે નહીં અને રોકડા ખાલી તમે રોકડા 14.5 કરોડ બિટકોઇન નો હું સમજો પણ રોકડા ખાલી તમે 14.5 કરોડ મેળવ્યા છે આંગળીયામાં ત્યાં બધાનો સરવાળો કંઈક સમથિંગ કરોડ થતો હોય છે આખું છે સર આ માણસ તો આ તો સાથે ગયો આને પૈસા કઈ નથી મળ્યો તો આખો સર there are around 14-15 accused in this case એટલે બધા સાચવી ગયા હોય કોઈ બે બાઇક લઈને ગયું હોય કોઈ રીતે પણ આ માણસે કઈ પૈસા એને મેઇન પેલા બીજા સૈલેજ ભટ્ટ ને બધા જે મેઇન આરોપીઓ બીજા છે એનો છે આ this person is non-fit and he has always abided by law પહેલી બીજી વાત છે કે નંબર 1 it is not a public money પર્સનલ ટ્રાન્ઝેક્શન માટેની વાત હતી કે પર્સનલ ટ્રાન્ઝેક્શન નો અંદર નથી હતી અને બીજી વાત છે કે લગભગ 5 વર્ષ થયા હજુ નથી એટલે સર ક્યાં ચાલે છે મેડમ તો બીજ નથી એના પર કદાચ બોર્ડ પર નથી આવ્યું એવું મારું આ કોર્ટમાં ચાલે છે પણ કદાચ બે કેસો પેલી ભેગા કરવા માટેનું કંઈક હતું સર પણ આવી નથી બોર્ડ પર નથી આવી I agree that it is a leisure trip, but the thing is that life is going on. સેશન્સ કેસ નંબર 801 2021 801 2021 સેશન્સ કઈ કોર્ટમાં ચાલે છે અહીંયા ચાલે 418 કયા સ્ટેટમેન્ટ છે ડી રજૂ થયું છે આમાં કોણ છે પબ્લિક પ્રોસિક્યુટર રાજેશભાઈ તમે છો નાઈભાઈ તમે છો ડી પણ રજૂ નથી થયું સો વોટ બેલ ઉપર છે પણ પછી આવી જ દલીલો આવે છે કે સાહેબ હજી ટ્રાયલ બી શરૂ નથી થઈ ડી પણ નથી થઈ. I'm not on the delay. I am just saying that the trial is yet not started, but there are not. It is a case of. That is one of the ground કે ટ્રાયલ હજી શરૂ નથી થઈ એટલે આરોપીની વ્યક્તિગત હાજરીની જરૂર નથી ના એવો મારો કેસ અમારો કેસ નથી પણ એવું થઈ શકે એટલે મારું ખાલી કેવું એ છે કે the life of the accused is going on કારણ કે આ એ વસ્તુ એટલા માટે સર એટલે મેં કોઈ બીજું એ પણ નથી કર્યો સર લેઝર ટ્રીપ છે તો જ્યાં જવાના છે જે રીતે જવાના છે જેની સાથે જવાના છે મેં ચોખ્ખું જ લખ્યું છે સર તમે કહ્યું છે એક્યુઝ ને કે તમારી અરજી મંજૂર જ થઈ જશે ના સર તમે ટિકિટ બુક કરાવી નાખી છે સર એટલા માટે અમે પ્રોવિઝનલ ટિકિટ એટલા માટે કરાવીએ છીએ સર કે પેલું એવું લાગે કે PR તમારા જુનિયર એવી રજૂઆત કરી છે આમાં લખ્યું છે ટિકિટ બુક કરાવી નાખી છે હોટલ હોલિડેઝ મારફત કે પુરાવો મૂકવો પડતો હોય છે ને એટલે અમે લોકો રિફંડેબલ ટિકિટ્સ જ બુક કરાવતા હોઈએ છીએ કારણ કે પુરાવો મૂકવો પડતો હોય છે પેલો આપણે પ્રોવિઝન તમને જલસા કરવા માટે અમે શા માટે પરમિટ કરીએ જ્યારે તમારી સામે કોઈ સિરિયસ ગુનો દાખલ થાય? આમાં એવું લખ્યું છે એક જ વસ્તુ છે સર આક્ષેપ છે એનો કોઈ આપણે એનો સર બહુ કોઈ બે મત નથી ચાર્જશીટ પણ છે ચાર્જશીટ પણ છે આક્ષેપ પણ છે એનો કોઈ બે મત નથી સર આઈ એમ ઓનલી ઓન ધ પોઈન્ટ ધેટ કોઈ એવો પર્પસ હોય કે તમને તમારા વ્યવસાયને આનુષંગિક તમારે જવાનું હોય કોઈ સારવાર માટે તમારે જવાનું હોય અને હું એટલું જ માંગુ છું સર કે આ 5-6-7 દિવસની જે પણ ટ્રીપ હોય એનાથી ફરિયાદીને કોઈ એ થવાનું નથી પહેલી વાત ખોટો દાખલો બેસે છે ના એવું નથી સર સર આમાં વેરી ફ્રેન્કલી આફ્ટર મેં કહું તો ફરવા તો જાય તો મારા સર આ કેસ તો હજુ 5 વર્ષ ચાલશે ઇમ્પેક્ટ અપોન ધી સોસાયટી નહીં કે આ બધા આરોપીઓને શું થાય છે સોસાયટીને ખબર ના, ના, ખબર.
એટલે સર એમાં એવું નથી સર All right. All right. 5 years થઈ ગયા છે. Yes, Rajesh. તમે જ. All right. હા, હોય. અરે વિશ્વાસ કેસથી રહે કાંઈ અહીંયા વાત કરો. બીજા કેસમાં આમાં શું એવું? તમે બિટકોઈનમાં આ તમે 131 નો અત્યારનો ભાવ જુઓ તો કદાચ ના, એમની વાત સાચી. લગભગ કેસોમાં મીટિંગો ત્યાં જ થાય છે. ક્રુઝમાં મીટિંગો થાય છે, ટ્રેનિંગો થાય છે, પ્રમોશનના પ્રોગ્રામ થાય છે. this is એવું કઈ હશે તો ઉલટાવું લાગશે કે બિઝનેસ પર્પઝ માટે કઈ સ્થળ તમારું ત્યાં જ છે એમ. સર આ સ્થળ પર વિચાર તો એવું ભગવાઈ ગયું છે એનું કઈ નથી. Yes, next. રેશમ વાળા મેં રેશમ વાળા રિપોર્ટ આપું છું એટલે કાંઈ પ્રમાણે સિનિયર થાય. સિનિયર છે ને એ કોઈ કારણ છે મુદ્દો? ક્યારથી પેન્ડિંગ છે? ક્યારે તમે જવાબ રજૂ કરો છો? ઇન શોર્ટ સર આપ જે ડેટા પોઈન્ટ એન્ટ્રી ના કરી કાલે 10 દિવસની ડેટા પોઈન્ટ તમે કહ્યું ને તમે જે તારીખ આપો. જે આવવાના છે એટલે And the judgment of Honorable Gujarat High Court is absolutely very clear. Returns filed after date of accident. Sir, I will just produce, sir. હું પ્રોડ્યુસ કરું છું સર. હા સાઇટેશન લખો. એ હા સાઇટેશન સર એ આપી દઉં સર. Cannot be considered. એવું Cannot be considered unless and until they show some corroboration. Because if in that judgment straight away one thing is there must be something corroborative in the income which is there. So if they are not able to show something corroborative, that the income which is mentioned in the return cannot be taken into consideration. ACJ 2008 page 2770. ACJ 2008 page 2770. This is the judgment of Delhi High Court judgment. Rukmani Bai versus Delhi Development Authority. If the returns are challenged by the opponent party and it is doubted as being a suspicious, then in that case, it is the duty of the applicants to prove the contents of the return. Whether this person was serving or was in business, it has not been cleared by the documents which is produced before the court. And in order to obtain the more compensation, they have produced the certificate that he was serving so that they can earn more income. Against that, they have produced the income tax return showing business, which is filed after the accident. So this person was not involved in any of the job work, but he was doing some business for which I have in cross-examination stated not earning more than 4,000, which has come in cross. So when a specific case is kept by the opponent company, challenging all the ક્રોસમાં શું આવ્યું છે? આવ્યું નથી, પણ મેં સજેશન કીધું કે 4,000 થી વધારે કમાતા ના હતા. That has been denied. That has been denied. So if I have denied, and that means that I am challenging each and every of the documents. So it is a duty of the applicants to prove the income once I have challenged it. Yes. On one hand, the income tax return filed after the accident, they are bogus because even in the income tax return which is there, they have not produced any of the bills or supporting documents. Return ne samarthan apta koi dastaveji raju karya nathi. That is also the question which I have asked.
So they should bring in something or the other to prove the occupation, to prove the income once it is challenged by opponent party. So the judgments which I am relying as far as the question of this Delhi Development Authority versus Rikmani Bai, it is absolutely very clearly mentioned that mere furnishing of return is not sufficient if challenged by other party. They have to prove something or the other. If he has mentioned that is earning from job work, first and foremost, which party is there? What is the bill? What is the work? What is the tempo which was there? Who had delivered the goods? Something or the other is there if you do a business. Nothing is there on record. To earn more compensation, they will just file the bill which is after accident, and that too for the very first time. In the law college itself, we were taught those who claim must come with clean hands. So this is absolutely a case, though we have a pity for the applicant, but they don't deserve it, as fraudulent documents are produced before the court. So according to me, here is a case wherein there is an ambiguity as regards the return for that minimum wage at the time of accident. Whatever can be taken into consideration, that has to be taken into consideration. And because of the attitude of the applicant in furnishing before the court parallel opposite documents, 50% of the amount should be cut off because of the fraudulent documents produced before the court, which is duly proved in by way of FIR, by way of the salary proof, by way of the income tax return. As far as the question of disability is concerned, I have given body as a whole 30%. That endorsement I have already made before in the disability certificate in the list. That's which list? જો તો પ્રદીપભાઈ આક્ષુ છે ડિસેબિલિટી સર્ટિફિકેટ ઓકે એ ખુરશી સાબેલી છે હા નહીં સર એન્ડોર્સમેન્ટ જ એમને કરાવ્યો મારી પાસે સંમતિથી. Yes. Policy is produced by Exhibit 52. RC book is produced by Exhibit 60. The vehicle involved is a truck. In the policy itself, in the driver clause, it is very clearly mentioned that if the driver is not holding a valid and effective driving license at the time of accident, then in that case, it is a defense of the company. Even a person holding a learner license can drive the vehicle, provided it satisfies the Rule 3 of Central Motor Vehicle Rules Act. So here it is a case where on the date of accident, that is 14/1/17, the vehicle was driven by the driver and the gap period was 16/10/14 to 17/10/17, which is mentioned in the RTO certificate, wherein the opponent insurance company had given one application calling upon the RTO authorities, and the RTO authorities had sent directly registered AD the copy of driving license detail, and the applicant advocate themselves have given an endorsement as regards admitting all the contents of the license. Well. એડમિટ કરે છો ક્યાં? Yes, admitted, sir. मैं जाते लखो मैं कहूँ હું બોલાવી દઈશ તમે લખો તો બધું એક વસ્તુ લખ્યું છે એમણે. I admit that he was not holding accident license on the date of accident. એવો endorsement પણ છે.
બનાવ ક્યારે બન્યો છે? 14/1/17. On and in the driving license, wide exhibit 54, શું વાહન છે? truck. 54? નોન ટ્રાન્સપોર્ટ 22/2/2005 થી 21/2/2025. હમ. અને ટ્રાન્સપોર્ટ 3/11/2020 થી 2/11/2025. એટલે તમારું કેવું એવું છે કે ટ્રાન્સપોર્ટ નું લાયસન્સ છે નોન એ ટ્રાન્સપોર્ટ નું incident છે, ટ્રાન્સપોર્ટ નું નથી, અને ગેપ પીરિયડ લાયસન્સ માં લખ્યું છે, લાયસન્સ માં જ ગેપ પીરિયડ લખ્યો છે 16/10/14 to 17/10/17 ગેપ પીરિયડ છે સર. This is the gap period in the license. નહીં લાયસન્સ ટ્રાન્સપોર્ટ વ્હીકલ ક્યારથી હતું? નહીં, ટ્રાન્સપોર્ટ લાયસન્સ ટ્રક છે તો પહેલેથી જ હતું. નહીં એટલે એની વેલિડિટી ડિટેલ્સ લખી છે નોન ટ્રાન્સપોર્ટ હા. 22/2/2005 થી 21/2/2025. ઓકે, ટ્રાન્સપોર્ટ ની પણ હશે. ટ્રાન્સપોર્ટમાં 3/11/20 થી 2/11/2025. તો 14 ક્યાંથી એવું ગેપ એ પીરિયડ gap છે, જોયેલું છે. હોય હા. તો એનો મતલબ કે 14 પહેલા પણ એની પાસે ટ્રાન્સપોર્ટ લાયસન્સ હશે. હોઈ શકે એમની પાસે, પણ બીજું આમાં ટ્રાન્સપોર્ટ હા, કેટેગરી હું ફરીથી બતાવી દઉં, પણ આપ સાહેબે છે ને ડ્રાઇવિંગ લાયસન્સ બાબતે એમને સ્પેસિફિકલી પૂછેલું કે તમે ચેક કરી નાખો, અને હી હેઝ એડમિટેડ કે લાયસન્સ એટ ધ ડેટ ઓફ એક્સિડન્ટ હતો નહીં. આ તો જસ્ટ કહેવા માટે હું બતાવી તો દઉં છું. તમને એવું કઈ લખ્યું હોય એવું નથી આમ. ના સર, હું 100% સર, 1001% એ લખાયું જ છે મેં એમની પાસે. મને ફાઇલ આપશો તો હું એમનું એન્ડોર્સમેન્ટ બતાવી દઉં, એમણે મેન્શન કર્યું જ છે. બરાબર. ડેટ ઓફ ઇસ્યુ 22/2/2005. ડેટ ઓફ એક્સિડન્ટ 14/1/2017. Since 2006, he is having license. Motorcycle with gear 22/2/2005. LMB 22/2/2005. LMB transport 17/10/2005. Transport 27/7/2006. Badge issue date 17/10/2005. Validity gap period 16/10/14 થી 17/10/17. ટ્રાન્સપોર્ટ 16/10/20 થી 3/11/20. ઇન્સિડન્ટ 14/11/17 ના રોજ બન્યો. ઓકે, ઓકે, એટલે ડ્યુરિંગ ધી ગેપ પીરિયડ ઇન્સિડન્ટ બન્યો છે એવું તમારું કહેવું છે? હા સર. All right. Yes. So the issue of license સર બરાબર છે. અને સર પેલું એન્ડોર્સમેન્ટ જોઈ લે એમનું. નથી આપું, આપે તો જોઈ લો, ક્લિયર. મને દેખાતું નથી. હા.
બહાર બેસીને કરાવી. 3:24 ચોખ્ખું કરાયું છે. આ સિવાય કઈ છે? Sir, so I rely upon, in support of my case, I rely upon the judgment of Supreme Court, United versus Ganson. So What it says? where the insured handed over the vehicle to an unlicensed driver, the insurance company would get exonerated from the liability of payment of compensation. Justice Majmudar Sahib and P.N. Kirpal Sahib, અનલાયસન્સ કહીશું આમને unlicensed, અને અનલાયસન્સ કહીશું આપણે 100%. On the day of accident, he was not holding any license. ગેપ So પીરિયડ it is deemed to be a person with no license. person having license, the validity was expired. You can tell in that manner also, and we can tell in this manner also. If he could have renewed the license within 30 days from the date of expiry, his license could have been renewed. Law does not permit any person to drive a vehicle unless and until he holds a valid and effective driving license. So if the police authority catches him on the date of the accident, it is deemed as if he has no license. And section 3, 4 coupled with 5 is very clearly mentioned that it is the duty of the owner to see the vehicle to whom he gives, that person holds valid and effective driving license at the time of accident. Nowadays, law is that much strict that even Harsh Sangvi has stated orally, if a license is driven, if a vehicle is driven, Orally કે એની સાથે મારે કોઈ નિસ્બત it is pertaining to law itself. law itself બરાબર છે. હર્ષ સંઘવી કે એટલે એને ફોર્સ મળે એવું નથી. No, that he has spoken in context with 3, 4, 5, that even the parents, સુપ્રીમ કોર્ટ નું કોણ હે? parents can be prosecuted if the vehicle is driven by a minor. That is mentioned in the new judgment itself, new amendment itself, that the parents will be held liable if their son drives a vehicle who does not hold any license. That's what he has stated, sir. એનું ઓપિનિયન છે, એમનો ઓપિનિયન છે, મારે એટલે બધા. Okay. That is based on, sir, this amended also, new No, 2000. don't argue in that manner. Okay, sir. And now, as I rely upon another judgment, first appeal number 1909 of 2015, Justice S.G. Shah Sahib. In that case also, the person was not holding any First license. appeal number. First appeal number 1909 of 2015. New Hmm. India versus Harishbhai Bharania. And in that case, it was argued out that applying article 136 and 142 of the Constitution, pay and recover order be passed, and in which no pay and recovery was passed, and the arguments were rejected in respect of pay and recovery order.
Gujarat High Court judgment, sir. First appeal number 4951 of 2008. Bajaj Alliance versus Arvind Elias. Justice K.S. Javeri, sir. License for છે sir. And together with it, I have another 5 to 7 judgments on license itself. And all the judgments which I am citing are pertaining to no driving license at the time of accident. And one important thing, in this case, the driver and the owner have not contested the case. So what is the effect of that case on the applicants as well as the opponent company? It has been mentioned in 2008 ACJ 2144, National versus Kausalya Devi, Justice S.B. Sinha Sahib and Sirpurkar Sahib. Justice S.B. Sinha Sahib is that judge who has given the famous judgment of ACJ 2004 page number 1, Swaran Singh judgment. And the same judge has mentioned in 2008 following on license issue. Driving license, liability of the insurance company. Insurance company seeks to avoid the liability on the ground that driver had no valid and effective driving license at the time of accident. Tribunal held that insurance company failed to prove its contention. High Court found that driver had license to drive light transport vehicle and owner could have checked or verified license for driving a heavy good vehicle before handing over the vehicle to him. Owner did not step into the witness box to state anything. Whether High Court was justified in holding that insurance company is not liable, but owner alone is liable, held yes. Yes. So this is the judgment which is directly applicable because our validity also states the same thing, that he had non-transport but not transport vehicle. So this is the direct judgment. So he was having transport license too. Non-transport છે, transport નથી. Transport માં validity નથી વચ્ચે. Transport માં gap period છે. આ gap period છે. તો gap Transport નું license એની પાસે હતું જ નહીં એવું કેસ નથી. સર એ તો એવું જ થાય ને કે ચલો એને રિન્યુ નહીં કરાયું સર 2000 એક્સિડન્ટ થયું પછી ક્યારે રિન્યુ નહીં કરાયું હોય તો પછી શું પોઝિશન છે? Yes. એટલે even if we go through the judgments which are there, they never state like this. Okay, on the day of accident, we did not have any license, but thereafter it was renewed. So company is liable or paying recovery. એવું પણ કહી છે. અને જે પેલું છે 136 અને 142 of the Constitution, it is absolutely very clear that it is only the powers which are vested on the High Court as regards 136 and 142 of the Constitution to pass the orders under of pay and recovery, sir. એમને જ ઓર્ડર છે, હાઈકોર્ટ ને જ છે. And for that there are category of many સિંહમાં એવું કહ્યું છે કે ટ્રિબ્યુનલ ને પણ છે. ના ના એ જ કહું છું, આ જે જજમેન્ટ હું રજૂ કરું છું તે એસબી સિન્હા સાહેબ નું જ છે, એ જ જેને સ્વરણ સિંહ આપ્યું છે ને એમાં જ એને નોટ લાયબલ હેલ્ડ કરી છે. હું એ જ કહું છું સર, જે સ્વરણ સિંહ નું ઇન્ટરપ્રિટેશન છે, who is the judge, who is the person who can give the best. સ્વર્ણ સિંહ નું કેટલી બેન્ચ 3 બેન્ચ છે બરાબર હા ને 2 બેન્ચ છે અને he is the same judge who has interpreted. થ્રી જજ બેન્ચ નો છે એઝ અ પ્રેસિડેન્ટ વેલ્યુ છે, 3 જજ બેન્ચ નો જજમેન્ટ ની વધારે. But he has also mentioned Swaran Singh judgment in this case and held insurance company not liable, sir. And he is the best person to interpret. Relied on the factual aspect. જ્યાં સુધી મને ખબર છે ને 102 paragraph જે છે ને it will all. સ્વર્ણ સિંહ નું જજમેન્ટ 3 જજોની બેન્ચ નું હશે તેની પ્રેસિડેન્ટ વેલ્યુ વધારે હશે, એની વેલ્યુ પ્રેસિડેન્ટ તરીકે એની વેલ્યુ વધારે છે. I think what I mean to say, what is the interpretation of Swaran Singh in respect of pay and recovery? The best person is the same judge who has delivered this judgment 2008. Same judge, same facts of the case and same interpretation. એટલે 136 142 જોઈતું હોય પેન રિકવરી તો સુપ્રીમ કોર્ટ જવું પડે એને. નિકટ તો પછી સર બધા જ કેસ હોય ને કોઈ ડિફેન્સ જ નથી, સીધા સ્વર્ણ સિંહ માં તો પરમિટ કર્યો છે ને ટ્રિબ્યુનલ ને, પણ નો ડીએલ માં વસ્તુ નથી. 102 પેરેગ્રાફમાં પે એન્ડ રિકવરી ની વાત each and every case ના કરો. હું ખાલી આટલું જ મારી ક્વેરી છે. it will depend upon facts of the case. If no DL, હા સર તો આ તો આપણું જે કેસ છે
કે ટ્રાન્સપોર્ટ નું છે અને નોન ટ્રાન્સપોર્ટ નું હતી તે સેમ 2008 માં છે એટલે સ્ક્વેરલી એપ્લિકેબલ Depends upon the factual aspect. હા ને ફેક્ચ્યુઅલ એસ્પેક્ટ સર આપણા કેસની જે છે તે 2008 નું જે દલીલ કરું છું એ સેમ જ વસ્તુ છે સેમ ડીએલ નું નોન ટ્રાન્સપોર્ટ છે ટ્રાન્સપોર્ટ નું સેમ જજમેન્ટ સર અને આપ સાહેબની એક સ્પેસિફિક ક્વેરી છે એક વેલિડિટી પૂરતું કે ઓન ધ ડેટ ઓફ એક્સિડન્ટ નથી તે પહેલા છે અને ત્યાર પછી નથી એટલે સ્પેસિફિક આના તમારે જજમેન્ટ આપવાનું અરવિંદ સરે આપ્યું છે જજમેન્ટ એ જ પોઈન્ટ પર કે ઇફ ધેર ઇઝ અ ગેપ પીરિયડ ઓફ વેલિડિટી and earlier we had a driving license but on the date of the accident it has expired and once again renewed gap period માં accident થાય તો શું થાય આપ સબની આ કહી અરવિંદ સરે ના પાડી છે જજમેન્ટ હું આપી દઉં ક્લિયર કટ આ પોઈન્ટ પર છે આપ સબની જે ક્વેરી છે તો it is deemed as if he is driving the vehicle with no no driving license. Provide me that then. હા સર એ હું આમાં હોય તો જોઈ લો બાકી સર I have read this judgment I know હું તારી આપી દઉં સર I will try to give today itself. ગુજરાત હાઈકોર્ટ નું છે. ગુજરાત હાઈકોર્ટ અને બે બેન્ચ નું છે એ પણ મને ખ્યાલ છે Yes. સર આમાં છે પણ હું એ આપી દઉં સર જજમેન્ટ એટલે એ પણ ક્લિયર છે સર થઈ જાય Alright. બીજા કોઈ aspect? સર બરોબર આવ્યું છે એન્ડોર્સમેન્ટ Exhibit 53 I agree with the document of RTO that license is not renewed on the date of accident no objection to exhibit RTO documents specific મેં લીધેલું છે એટલે આવી ગયું સર મારું શેની ઉપર છે? મારી ડ્રાઇવિંગ આરટીઓ વાળો લાયસન્સ અહીંયા આપી ગયો રજિસ્ટર આઈડી થી એક્ઝિબિટ એન્ડોર્સમેન્ટ શેની ઉપર છે? મારી એપ્લિકેશન પર એક્ઝિબિટ એટલે આપ સાહેબે કઈ 53 So income અને liability સિવાય કોઈ points? negligence may be taken into consideration. Two vehicles are involved. He was driving motor. Two vehicles. Two vehicles are involved in this case. One is the motorcycle in which the applicant was driving at the time of accident. Another is the truck. Alright. I leave upon. Another case, sir, arguments are there. I'm ready with the arguments. It is pertaining to. The case is pertaining to non-coverage. Next. Which lasts since 140. આમાં કઈ છે તમારે? થર્ડ પાર્ટીમાં એમનો છોકરો છે એ તમે બોલો અને છોકરો ને ખબર તો હોય ને ફાધર Let him. I'm sorry. તમારા ને હેતાબેન માં આ એક મુશ્કેલી છે ગમે ત્યારે બોલો પેલો ફિલ્મ જેવું છે પેલો પીએસઆઈ બોલતો હોય ને તમારી વાત સાચી આમાં હું ખૂનમાં છે ને દેશભક્તિ કંપની માટે આવી ગઈ છે યસ નહીં એફઆઈઆર નું તમે શું કહેતા? And burden cast upon you to prove that fact. નહીં આટલું તમે તો સ્વીકારો છો ગેપ પીરિયડ સ્વીકારીને ચાલો છો તમે ના ના તમે સ્વીકારીને ચાલો છો ને કે આ લાયસન્સ નું આ એન્ડોર્સમેન્ટ તમારું છે એવું કહો છો કે તમે આ સ્વીકારો છો હા રીઝન નું ગેપ પીરિયડ છે તમે સ્વીકારીને ચાલો છો એની શું ઇમ્પેક્ટ પડે એ તમારે મને બતાવો ટ્રક છે તો એલએમવી ના દરેક વાહન ચાલક થોડું ટ્રક ચલાવીશું
અનુમાન પર નહીં ચાલે ટ્રિબ્યુનલ, અનુમાન નહીં. હા, 3 વર્ષનો એક્ઝેક્ટ પીરિયડ હોય તો કાં તો તમારે થોડો એવિડન્સ લીડ કરવો પડે કે આ કોમ્પ્યુટરમાં એન્ટ્રી નથી થઈ પણ મેન્યુઅલી થઈ છે. ખાલી કેવળ અનુમાન ઉપર નહીં ચાલે કોર્ટ. ભલે તમે રજૂ ના કર્યો, તમે દસ્તાવેજ ઉપર દલીલ કરી રહ્યા છો કે આના કારણે આવું હોઈ શકે. અનુમાન આવું જ્યારે એક દસ્તાવેજ રજૂ થાય showing the gap period, then burden will be shift to you. હવે તમે એનો ખુલાસો બીજો કરતા નથી તો કેવળ અનુમાનના આધારે કોર્ટ માનીને નહીં ચાલે કે આ દસ્તાવેજ ખોટો છે. હા, ઓથોરિટી તમે મને કહો એની ના નથી. શું કે છે? Which authority? બે હજાર 19. શું કે છે? તમે વળતર મેળવવા હકદાર નથી એવું કેવું નથી, લાયબિલિટી એમને નથી એવું એમનું કહેવું છે. હાલ Sir, just 1 minute. He has argued out not disqualified.